એ પોથી કાઢો બધા કાલે કહી દીધી ને કાલે સ્વાધ્યાય પોથી ની અંદર આપણે પ્રશ્ન નંબર 9 સુધી પૂરેલું હતું હવે પ્રશ્ન નંબર 10 જોશું આપણે બધા સ્વાધ્યાય પોથી ની અંદર જો પેજ નંબર એક સરખા નથી એટલે પેજ નંબર હું બોલીશ નહીં કાલે જ કીધું હતું કે તમારે સ્વાધ્યાય પોથી નવી છે તો એના પેજ નંબર અને મારે પેજ નંબર અલગ છે એટલે આપણે પ્રશ્ન નંબર ઉપર ધ્યાન દેશું પાઠ નંબર 8 સોય સંચોને સાબુ અને પ્રશ્ન નંબર 10 યોગ્ય શબ્દનો ઉપયોગ કરી નીચેની ખાલી જગ્યા પૂરો ચાલો ઝડપથી બોલે બધા કલ્લોલની સ્વાપોથી 9 સુધી આપણે કાલે પૂરેલું છે પ્રશ્ન નંબર 10 દરેકે ખોલવાનો છે મળી ગયું બધાને સ્વાપોથી બાજુમાં રાખીને બેસવાનું છે હો કલ્લોલનો અને ગણિતનો પીરિયડ દરરોજ આવશે એટલે કલ્લોલ અને ગણિતના બધા પાઠ્યપુસ્તકો સાદી પુથી બધું સાથે લઈને બેસવાનું ચલો પ્રશ્ન નંબર 10 ખોલી લીધો ને દરેકે શું કીધું છે કે યોગ્ય શબ્દનો ઉપયોગ કરી નીચેની ખાલી જગ્યા પૂરો પહેલી ખાલી જગ્યા શું કીધું છે કે પિંજારાએ ખાલી જગ્યા પિંજી આપ્યો જો પિંજારાએ ખાલી જગ્યા પિંજી આપ્યો ખાલી જગ્યા નંબર 1 છે તો એની અંદર જો તમે રૂ લખશો ને તો એ ખોટું પડશે કેમ કે છે કપાસ છે એને પિંજવો પડે કપાસની અંદર જે કપાસિયા હોય એને આપણે કાઢીએ એટલે એને પિંજો ગણાય તો એમાંથી કપાસને પિંજે પછી તેની અંદરથી રૂ નીકળે છે જો તમે ખાલી જગ્યામાં અત્યારે રૂ લખશો તો એ ખોટું પડશે પિંજારાએ આપણને શું પિંજે પૂતું તો એની અંદર ખાલી જગ્યામાં આવશે કપાસ પહેલા નંબરની ખાલી જગ્યામાં દરેક સારા અક્ષરે લખે કપાસ રૂ લખશો તો ખોટું પડશે કપાસ લખવાનું છે કપાસ પિંજાય પછી તેની અંદરથી રૂ નીકળે છે ચલો ખાલી જગ્યા નંબર 2 દરજીએ માપ લઈ બિલ્લીને ખાલી જગ્યા સીવી આપ્યા બિલ્લીને દરજીએ શું સીવીને આપ્યું હતું યાદ છે ને બધાને બિલ્લીની વાર્તા વાર્તા યાદ હશે તો દરેકને યાદ હશે કે દરજીએ બિલ્લીને કપડાં સીવી આપ્યા હતા તો બીજી ખાલી જગ્યાની અંદર લખો કપડાં સારા અક્ષરે લખતું જવાનું ટપકું છે ટપકું કરવાનું છે ચલો ત્રીજા નંબરની ખાલી જગ્યા ધોબી કપડા ધોવે અને ખાલી જગ્યા પણ કરે 5 દિવસથી આપણે એકને એક વસ્તુ ભણીએ છીએ કે ધોબીભાઈ છે એ કપડા પણ ધોવે છે અને ઇસ્ત્રી પણ કરે છે તો ત્રીજા નંબરની ખાલી જગ્યામાં લખો ઇસ્ત્રી સારા અક્ષરે દરેકે લખવાનું છે અને મારી સાથે સાથે લખતું જવાનું છે ચોથું બિલ્લીએ ગાડી વડે ખાલી જગ્યાને જોડ્યો ચિત્રની અંદર દેખાતું હતું આપણને લખેલું વાંચેલું યાદ ન રહે ચિત્ર તો જોયું હોય એ યાદ રહે કે ન રહે કે તમે ઉદાહરણ તરીકે તમે ટીવીમાં કંઈ પણ જોવો છો તો કેમ તમને બધું યાદ રહી જાય છે તો પાઠ્યપુસ્તકની અથવા તો સ્વાધ્યાય પોથીની અંદર તમે ચિત્ર જોયું હોય તો આપણે યાદ કરવાનું કે બિલ્લી વાળું ચિત્ર હતું એને ગાડીની આગળ કોને જોડ્યો હતો તો એની અંદર આવશે દેડકાને દેડકો જોયો તો ને દરેકે ચિત્રની અંદર દેડકો દેખાતો હતો અને 5 નંબરની છેલ્લી ખાલી જગ્યા બિલ્લી માસીની સવારી ખાલી જગ્યા તરફ ઉપડી બિલ્લી કઈ બાજુ જતી હતી દિલ્હી તરફ તો ખાલી જગ્યાની અંદર લખવાનું છે દિલ્હી સારા અક્ષરે 5 એ 5 ખાલી જગ્યા પૂરવાની છે એ લખાઈ જાય એટલે તેની સામેનું પેજ છે એ મેં તમને હોમવર્કમાં આપેલું છે દરેકના ફોનમાં ફોટા પણ આવી ગયા હશે તો તમે જ્યારે હોમવર્ક કરવા બેસો ત્યારે તેને ક્રમની અંદર ગોઠવી દેવાના છે જેવું તમે પાઠ્યપુસ્તકની અંદર કર્યું હતું કે સૌથી પહેલો ક્રમ આવતો હોય એને 1 નંબર આપવાનું બીજો ક્રમ બીજી ક્રિયા કરીએ તેને 2 નંબર આપવાનું ત્રીજી ક્રિયા કરીએ એને 3 નંબર અને ચોથી ક્રિયા કરીએ એને 4 નંબર ત્યાં તમને ક્રમ બધા આડાવડા આપેલા છે જો આ પેજ છે આ તમને હોમવર્કમાં આપેલું છે બધાને ફોનમાં ફોટા પણ આવી ગયા છે તો દરેકે આ પેજ હોમવર્કમાં કરવાનું છે અને હવે એના પછીનું પેજ આપણે ખોલવાનું છે પ્રશ્ન નંબર 12 બિલાડીની વાર્તાને આધારે ઉંદરનું બચી જવું એ ઘટના શાળા સમાચાર પત્ર માટે લખો જો શું કીધું છે કે બિલ્લીની વાર્તા આપણને બિલ્લીની જે વાર્તા આપી હતી ને એની જેવી આપણે જે એક વાર્તા બનાવવાની છે વાર્તાનું નામ શું આપવાનું છે કે ઉંદરનું બચી જવું એટલે કે ઉંદર બચી ગયો
અને એ ઘટના ક્યાં આપવાની છે કે શાળા સમાચાર પત્રમાં આપણે આપવાની છે તો ત્યાં જુઓ તમને સ્થળ તારીખ શીર્ષક અને ઘટના આ બધું આપેલું છે તો આપણે હું અહીંયા બોર્ડ ઉપર જે કંઈ પણ લખું એ તમારે તમારી સ્વાપોથીની અંદર લખતું જવાનું છે સ્થળ છે જો શાળાનું કીધું છે તો આપણે આપણી જ શાળાનું નામ લખશું આપણે બધાને આપણી શાળાનું નામ આવડે છે ને બોલતા નહીં પણ આપણને લખતા પણ આવડવું જોઈએ આપણી સ્કૂલનું નામ શું છે બોલો તો બધા આપણે છે ને બધાને આપણી સ્કૂલનું નામ અત્યાર સુધી આપણે બોલતા હતા હવે આપણે ત્યાં સ્થળની અંદર આપણી સ્કૂલનું નામ લખવાનું છે તો તમને અહીંયા સ્થળ કરીને આપ્યું છે ત્યાં લખો મહર્ષિ વેદવ્યાસ વિદ્યાસંકુલ આવડતું હોય તો અત્યારે તો લખાઈ ગયું હોય મહર્ષિ વેદવ્યાસ વિદ્યાસંકુલ આપણી સ્કૂલનું નામ લખવાનું છે દરેકે પછી તારીખ આપી છે તમને તો તારીખની અંદર આપણે આજની તારીખ માનશું આજે ખબર છે ને બધાને કેટલી તારીખ છે કેટલી તારીખ છે આજે તો કે 12 પહેલો મહિનો અને 2022 ચાલે છે તો આપણે 2022 લખશું પછીનો છે શીર્ષક શીર્ષક એટલે એ તો આપણને ઉપર આપેલું છે કે આપણે શીર્ષક શું આપવાનું છે કે ઉંદરનું બચી જવું તો શીર્ષકની અંદર લખો ઉંદરનું બચી જવું જ્યાં મેં ટપકા કરેલા છે તમારે દરેકે ત્યાં ટપકું કરેલું હોવું જોઈએ અને ઘટના ઘટનાની અંદર લખો તરાપ મારવી ઘટનાની અંદર દરેક લખશે તરાપ મારવી ચલો ચારે ચાર અંદર પેલું છે સ્થળ તારીખ શીર્ષક અને ઘટના ચારે ચાર ની અંદર મેં પુરાવી દીધું છે તમારે સારા અક્ષરે પૂરી નાખવાનું છે હવે તેની નીચે તમને ઘણી બધી લીટીઓ આપેલી છે તમારે એક મહિને એક લીટી એટલે કે એક લીટી વચ્ચે છોડતી જવાની છે અને એક લીટીની અંદર લખવાનું છે દરેક વ્યવસ્થિત લખે કોઈ પણ ભૂલ નહીં કરે પહેલી લીટીમાં લખવું છે તો બીજી લીટી છોડી દેવાની પછી બીજી લીટી છોડી છે તો ત્રીજી લીટીની અંદર લખવાનું જુઓ તમને મારી ચોપડીમાં લખેલું છે તમને બતાવું છું દેખાય છે બધાને તમારે દરેકે આવી જ રીતે લખવાનું છે હું બોર્ડ ઉપર લખીશ એક એક લીટી તમારે વચ્ચે છોડતી જવાની છે ચલો કરો શરૂઆત અમારી શાળામાં અમારી શાળામાં એક ઉંદર રહેતો હતો મારે એક લીટી થાય ને તમારે પણ એક લીટી થવી જોઈએ અમારી શાળામાં એક ઉંદર રહેતો તો આપણે આપણી સ્કૂલનું નામ લખ્યું છે તો આપણી સ્કૂલનું લખશું પછી લખો તારીખ 12/1/22 ને તારીખ 12/1/22 ને બુધવારના રોજ એક અહીંયા એક લીટી તરીકે છોડવાની છે એક બી માસીએ
તમારે તાવી જોઈએ પછીની એક્ટિવિટી છોડી અને લખો બુધવારના રોજ એક પીળી માસી અમારી શાળામાં આવ્યા પૂર્ણવિરામ પછી તે વાક્ય ચાલુ થશે તેમણે ઉંદરભાઈને પ્રશ્ન નંબર
નંબર 13 શું કીધું છે કે નીચેના ચિત્રોને ધ્યાનથી જુઓ પહેલા ચિત્ર વિશે લખેલું વાક્ય વાંચો હવે બાકીના ચિત્રો વિશે એક એક વાક્ય લખો જો તમને એક નંબરમાં છે તે સુથારનું ચિત્ર આપ્યું છે કે પહેલાની અંદર સુથાર લાકડા લઈને આવે છે બીજાની અંદર તે કરવત વડે કાપે છે ત્રીજાની અંદર તે પાચણી હથોડીથી જોડે છે અને ચોથાની અંદર તેણે સરસ મજાનો એક હિંચકો તૈયાર કર્યો છે તો હવે જે ચાર ચિત્ર છે આપણે એ ચિત્રને વાક્ય સ્વરૂપે લખવાનું છે એક તમને ઉદાહરણ તરીકે આપેલું છે કે એક નંબરનું ચિત્ર છે અને એક નંબરનું તેને નીચે વાક્ય લખ્યું છે કે સુથારભાઈ લાકડું લાવે છે સુથારભાઈ લાકડું લાવે છે એક નંબરમાં તમને એવું લખેલું આપ્યું છે તમારે આ લખવાનું નથી હું આ તમને ખાલી સમજાવવા માટે લખું છું કે તમારે એક નંબરની અંદર સુથારભાઈ લાકડું લાવે છે આવું તમને લખેલું આપ્યું છે તો પહેલા નંબરના ચિત્રમાં જો તમને એમ દેખાય છે કે સુથાર લાકડું લાવે છે તો કે હા હવે બીજા નંબરમાં શું દેખાય છે કે સુથાર છે એના હાથમાં જે સાધન છે તેને શું કહેવામાં આવે છે કરવત શું કહેવાય છે કરવત દરેકને ગીતની અંદર કારીગરના મેળાવાળા ગીતમાં એવું તો ખબર છે ને કે કરવત છે એ કોનું સાધન છે સુથારનું તો સુથાર પાસે છે તેને કરવત કહેવાય છે સુથાર કરવત વડે શું કાપી રહ્યો છે ચિત્રમાં બધાને દેખાય છે ને તો આખું વાક્ય હવે તમને પણ બનાવતા આવડી ગયેલું હોવું જોઈએ કે સુથાર ભાઈ લાકડા પર્વત વડે લાકડું કાપે છે તો દરેકે બે નંબર જ્યાં લખેલો છે તે જ લીટીમાં લખવાનું છે આ બંનેની વચ્ચે લીટી આપી છે એ દરેકે ખાલી રાખવાની છે ચલો બે નંબરમાં લખો સુથાર ભાઈ કરવત વડે લાકડું કાપે છે બધાને અક્ષર મોટા જ કરું છું એટલે બધાને દેખાતા જોવા જોઈએ એટલે દરેકે લખી નાખવાનું છે સુથાર ભાઈ પર્વત વડે લાકડું કાપે છે બીજા નંબરનું ચિત્ર વ્યવસ્થિત સારા અક્ષરે બે શબ્દો વચ્ચે જગ્યા છોડતી જવાની છે ટપકા કરું ત્યાં દરેકે ટપકુ પણ કરતું જવાનું છે ચલો ત્યાર પછી હું ત્રીજું ચિત્ર શું દેખાય છે કે તે લાકડાને ખીલી અને હથોડીથી જોડે છે તો આપણે ત્રીજા નંબરમાં શું લખશું કે સુથાર ભાઈ એ લાકડાને ચિત્ર આ
આપેલું છે। चलो આ ત્રણ વાક્ય જ તમારે લખવાના હતા। આ ઉપરનું એક છે જે ઉદાહરણ આપેલું હતું, આ તમારે લખવાનું નથી। चलो સામેના પેજ ઉપર બીજા નંબરનું ચિત્ર છે, એમાં પહેલા શું દેખાય છે કે દરજી છે એ ટેપ વડે માપ લે છે કપડાનું, બીજામાં તે કટિંગ કરે છે, ત્રીજા ચિત્રની અંદર તે તેને સીવે છે અને ચોથાની અંદર ફ્રોક સરસ મજાનો ફ્રોક તૈયાર થઈ ગયેલું બતાય છે। તો હવે આપણે અહીંયા પણ વાક્ય જ લખવાના છે, ચારે ચાર વાક્ય આપણે બનાવીને લખવાના છે, પણ ચિત્રમાંથી જોઈને આપણે બનાવવા પડશે। તો પહેલું વાક્ય આપણે બનાવશું, દરજીભાઈ શેના વડે માપ લે છે, તેનું સાધન કયું છે, એની હાથમાં જે પટ્ટી છે એને શું કહેવાય છે, કેટલાને આવડે છે, બધાને શીખવ્યું હતું અને કીધું પણ હતું કે દરજી પાસે કયા કયા સાધનો હોય છે અને તેની પાસે જે માપ લેવાની પટ્ટી હોય તેને શું કહેવામાં આવે છે, કેટલાને યાદ છે, ચાલો જવાબ આપો। તો દરજી પાસે માપ લેવાની પટ્ટી હોય છે તેને કહેવાય મેજર ટેપ, લખો દરજીભાઈ મેજર ટેપ વડે કાપડ કાપે છે। ચલો એક વાક્ય ફટાફટ દરેક સારા અક્ષરે લખે, બીજા નંબરનું ચિત્ર જુઓ અને વાક્ય બનાવતા શીખો કે દરજીભાઈ શું કરે છે, તો કે દરજીભાઈ છે કાપડ કાપે છે, તો લખો દરજીભાઈ કાપડ કાપે છે। આ વાક્ય નાનું એવું છે એટલે લખતા વાર લાગવી જોઈએ। ત્રીજા નંબરનું ચિત્રમાં શું દેખાય છે કે દરજીભાઈ સંચા વડે કાપડમાં સિલાઈ કરે છે, જવાબની અંદર આપણે લખશું દરજીભાઈ સંચા વડે કાપડમાં સિલાઈ કરે છે। ત્રણે ત્રણ ચિત્ર જોઈ અને આપણે વાક્ય બનાવવાનું છે અને છેલ્લું ફ્રોક તૈયાર થઈ ગયેલું દેખાય છે। તો ચોથું વાક્ય આપણે બનાવશું, દરજીભાઈ કે દરજીભાઈએ ફ્રોક બનાવ્યું છે, ફ્રોક લખો ત્યારે કોને વચ્ચેથી ફાડવાનો છે, જેમ શુક્રવારની અંદર તમે કોને આવી રીતે ફાડતા એવી રીતે તમારે કોને પણ આવી રીતે ફાડવાનો છે, ફ્રોક દરજીભાઈએ ફ્રોક બનાવ્યું છે। ચાલો સારા અક્ષરે દરેક બધા જ વાક્યો લખાઈ ગયા હોય તો એક વખત ચેક કરી લેવાના કે તમારે કાંઈ હસ્વ દીર્ઘની કાનો માત્રની કે ટપકાની ક્યાંય ભૂલ હોવી જોઈએ નહીં, અને જે લખવાનું બાકી હોય એ ઝડપથી સારા અક્ષરે લખે અને બાકીના છે એ પ્રશ્ન નંબર 14 ઉપર ધ્યાન આપે। શું કીધું છે કે યોગ્ય રીતે જોડો ક ખ ગ ઘ અને ચ, તમને ક ની અંદર શું કીધું છે કે ખેડૂતે બિલ્લીને, પછી ખ નંબરની ખ માં શું કીધું છે કે વણકરે બિલ્લીને, ગ માં છે કુંભારે બિલ્લીને, ઘ માં છે મોચીએ બિલ્લીને અને ચ ની અંદર છે સુથારે બિલ્લીને। સામે તમને પાંચ વાક્યો આપ્યા છે એની અંદર તમને જવાબ આપેલા છે, તો ખેડૂતે બિલ્લીને જે આપ્યું હશે એ ખાના આગળ તમારે ક લખવાનો છે। તો તમને ઉદાહરણ પણ એક આપેલું છે, જુઓ એ ખાનાની અંદર તેણે ક લખેલો આપ્યો છે કે ખેડૂતે બિલ્લીને કપાસ આપ્યો। તો હવે આપણે આગળના છે કે હવે આપણે જાતે કરવાના છે, ક ખ ગ ઘ અને ચ
છે તમારી ચોપડીમાં આવું અને સામેની લાઈનમાં તમને પાંચ વાક્ય આપ્યા છે એક અહીંયા આપ્યું છે એક વાક્ય અહીંયા આપ્યું છે અહીંયા શું કીધું છે કે ઘોડો આપ્યો કપાસ આપ્યો પ્રશ્ન કર્યો છે અહીંયા પણ એવું છે
લખેલું આપ્યું છે સ્ટેથોસ્કોપ અને અહીંયા કોણ વાપરે તેની અંદર એને લખ્યું છે ડોક્ટર ચલો આ એક નમૂનો આપેલો છે હવે તમને અહીંયા પ્રશ્ન નંબર 2 છે સામેના પેજ ઉપર અહીંયા 4 નંબર આવશે અને છેલ્લે અહીંયા 6 નંબર આવશે એક અહીંયા છે पहला नमूना छे तेनी बाजू में एक नंबर छे दरेक जोवे त्यां तमने दात्यानुं चित्र अने पातरनुं चित्र आपेलुं छे चलो मळो बधाने तमारे एनी नीचे जवाब लखवानो छे अने अहींया कोण वापरे त्यां तमारे अहींया जवाब लखवानो छे आ एक नंबर पछी अहींया बे नंबर हवे अहींया आवशे त्रण नंबर चार आ बाजू आपेला छे पांच नंबर छे અહીંયા આવશે છ ત્યાં આપેલા છે અને સાત નંબર ચલો હવે આપણે નંબર પ્રમાણે જોતા જાશું એક નંબર નું જવે બધા ચિત્રમાં શું આપેલું છે તો જવાબ ની અંદર લખો કાચકો અને બીજું શું છે શું દેખાય છે બધાને કાતર કાચકો અને કાતર ચલો કોણ વાપરશે તો એની અંદર દરેક લખવાનું છે વાળંદ જો તમને લીટી માયકું છે ને આવી રીતે લખવાનું છે લીટી ની ઉપર હસ્વ એ દીર્ઘ એ કાનો માત્ર કોઈ પણ વસ્તુ આવતી હોય ટપકું આવતું હોય તો આ બે લીટી ની ઉપર જ કરવાનું અથવા તો બે લીટી ની નીચે કરવાનું ચલો લખાઈ ગયો જવાબ હવે બે નંબર માં શું છે લેલું ને ઓળંગો તો જવાબ માં લખો લેલું चलो लेलू में ओळंबो कोना साधनो छे केटला ने आवडे छे पेला तो अर्धाने खबर ज नहीं होय लेलू ने ओळंबो कोना साधनो छे એટલે બધાના કારીગરોના સાધનોના નામ યાદ રાખવાના છે લેલું ને ઓળંબો છે તે કડિયાના સાધનો છે તો જવાબમાં લખો કડિયો ચલો હવે ત્રણ નંબરનું જોશું એરણ અને ધમણ દરેક સ્વાધ્યાય પોથીમાં પૂરેલું હોવું જોઈએ।